अगत्यना समाचार मळी रह्या छे भावनगर जिल्लाना गढडाथी। गढडा गोपीनाथजी मंदिरना चेरमेननो विवाद हाल चरमसीमाए पहोंच्यो छे, त्यारे देवपक्ष अने आचार्य पक्षनी आ लड़ाई हवे भावनगर चेरिटी कमिश्नर पासे पहोंची हती, जेमा आजे देवपक्षना हरजीवनदास स्वामी अने आचार्य पक्षना एसपी स्वामी सहितना संतो चेरिटी कमिश्नर कचेरीए पहोंच्या हता। चेरिटी कमिश्नरनी ऑफिसे पण देवपक्ष अने आचार्य पक्षना संतो पहोंचता चेरमेन पदना सत्ता परिवर्तन माटे कोर्ट सिवाय कोई विकल्प न होय एम हरजीवनदास स्वामीनुं कहेवुं छे, त्यारे एसपी स्वामीए कह्युं के जो हरजीवनदास स्वामी जे कही रह्या ते साचुं होय तो शा माटे आजे रमेश भगतनुं चेरमेन पद रद्द करवा अहीं पहोंच्या छे। बंने पक्ष एकत्र थता आ मामलो गरमायो हतो, त्यारे कोई विवाद वधु न वकरे माटे पुलिस काफलो पण त्यां पहोंच्यो हतो अने बंने पक्षना संतो भावनगर चेरिटी कमिश्नरनी सामे તેઓના વકીલ દ્વારા લંબાણપૂર્વક દલીલો ચાલી હતી। અંતે આચાર્ય પક્ષે આવતીકાલે બોલાવેલી બેઠક પર જોઈન્ટ ચેરિટી કમિશનરે સ્ટે આપ્યો હતો અને દેવપક્ષ દ્વારા આપવામાં આવેલી કાલની મીટિંગમાં મંજૂરી અપાઈ હતી। ત્યારે જાણીએ એસપી સ્વામીએ શું નિવેદન આપ્યું છે। આજે જે જોઈન્ટ કમિશનર કચેરીમાં જે બંને પક્ષો આવ્યા હતા, શું નિર્ણય થયો છે? જોઈન્ટ ચેરિટી કમિશનર સાહેબે આજે જે અરજી દાખલ થઈ હતી એની અંદર આ કોર્ટને હકુમત છે કે નહીં એ અંગે બંને પક્ષના વકીલોની દલીલ સાંભળ્યા બાદ એમણે કીધું હું આ વિષય ઉપર ઓર્ડર કરું છું। ત્યારબાદ તેઓએ 2-3 કલાક ઓર્ડર લખ્યા પછી બહાર આવીને એવું કીધું કે હું આ 5ને પણ સાથે ડિસાઇડ કર્યો છે અને કાલની જે મિટિંગ રમેશ ભગતે બોલાવી હતી ચેરમેન તરીકે એ મિટિંગ ન ભરવા માટે એમણે મનાઈ હુકમ આપ્યો છે। એનો અર્થ એવો નથી કે હરિજીવન સ્વામી ટ્રસ્ટી થઈ ગયા છે કે ચેરમેનનો હોદ્દો એમનો કાયદેસરનો છે। માત્ર ને માત્ર જે 2 મિટિંગો બોલાવવામાં આવી હતી એમાંથી અમને મિટિંગ ન કરવા માટે અને અમારા જે ટ્રસ્ટીઓ છે એ મિટિંગની અંદર જવું એવી રીતનો ઓર્ડર પાસ થયેલો છે, છતાંય અમે આ ઓર્ડરને હાઈકોર્ટની અંદર ચેલેન્જ કરવાના છીએ। ગઢડા ટેમ્પલ બોર્ડના વિવાદને મામલે આચાર્ય પક્ષે આવતીકાલે બોલાવેલી બેઠક પર જોઈન્ટ ચેરિટી કમિશનરે જ્યારે સ્ટે આપ્યો ત્યારબાદ દેવપક્ષ દ્વારા આવતીકાલે બોલાવેલી બેઠકને અપાઈ છે મંજૂરી। આ મંજૂરી બાબતમાં દેવપક્ષના વકીલ સંજય ત્રિવેદીએ શું નિવેદન આપ્યું જાણીએ। ઓકે સર, પહેલા આપનું નામ? સંજય ત્રિવેદી। આજરોજ અમે દેવપક્ષ તરફથી તારીખ 6/12/2020 રોજ સામા પક્ષના હોય એટલે કે આચાર્ય પક્ષના હોય એક ગેરકાયદેસરની મિટિંગ કરી અને મિટિંગની અંદર ગેરકાયદેસર જે ઠરાવો કર્યા અને એના અનુસંધાને આવતીકાલે 15/12/2020 રોજ સવારે 9 કલાકે એ લોકોએ કોઈ સત્તા નહીં હોવા છતાં કોઈ અધિકાર નહીં હોવા છતાં પણ એક મિટિંગ બોલાવી એની સામે અમે સ્ટેની માગણી કરી અને અમે પણ એક મિટિંગ આવતીકાલે સંસ્થાના હિતમાં 9:30 વાગે બોલાવી એમાં એ લોકો કોઈ વિક્ષેપ ન કરે એ રીતના સ્ટેની માગણી કરેલી। આજરોજ વિગતવાર લગભગ સવારથી એ હિયરિંગ ચાલે છે અને અત્યારે 7:30 વાગે નામદાર સંયુક્ત ચેરિટી કમિશનર શ્રી ભાવનગરે એનો ચુકાદો જાહેર કરી અને પોતાને આ કેસ સાંભળવાની ચલાવવાની સત્તા છે હકુમત છે એવું ઠરાવ્યું છે અને આચાર્ય પક્ષ તરફથી આવતીકાલે 15/12/2020 રોજ સવારે 9 કલાકે જે મિટિંગ રાખવાનું છે એ મુલતવી અને મોકૂફ રાખવાનો હુકમ કર્યો છે અને દેવપક્ષ તરફથી ચેરમેન શ્રી હરજીવન સ્વામી શ્રી જે મિટિંગનું આયોજન કરેલું છે 15/12 આવતીકાલે સવારે 9:30 કલાકેનું એ મિટિંગ કાયદેસરની તો અત્યારે એ તો 8 તારીખે નક્કી થશે પણ એ મિટિંગ શરૂ રાખી છે અને એ મિટિંગની અંદર સામાવાળાઓ ટ્રસ્ટીઓ પોતે જો ભાગ લેવો હોય હાજર રહેવો હોય તો રહી શકે છે પણ ટ્રસ્ટના હિતને નુકસાન થાય કે ટ્રસ્ટને કોઈ તકલીફ થાય એવી કોઈ કામગીરી કરવાની નથી કે એમાં કોઈ વિક્ષેપ કે કંઈ કોઈ તકલીફ ઊભી કરવાની નથી એ રીતનો કોર્ટે સ્પષ્ટ ઓર્ડર કરેલો છે। એટલે આવતીકાલે 15/12/2020 રોજ ચેરમેન શ્રી હરજીવન સ્વામી જ્યાં અધ્યક્ષપદ નીચે 9:30 વાગે ગઢડા મંદિરની અંદર મિટિંગનું આયોજન શરૂ રહેશે। વિશેષમાં ગઢડા ટેમ્પલ બોર્ડના વિવાદના મામલે આ બેઠક રહેશે જેમાં તમામ ટ્રસ્ટીઓ હાજર રહી શકશે પરંતુ કોઈ પણ પ્રકારના વાદ વિવાદ કે વિક્ષેપ નહીં કરી શકાય। જય શ્રી સ્વામિનારાયણ। શ્રી ગોપીનાથજી દેવ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અંગેની મિટિંગ બાબતના વિવાદ બાબત આવતીકાલે તારીખ 15/12/2020 રોજ સમાંતર 2 મિટિંગનું આયોજન કરવામાં આવેલ એમાં એક પક્ષ તરફથી સવારે જે 9 વાગે મિટિંગ રાખવામાં આવેલી એ મિટિંગ મુલતવી રાખવાનો નામદાર કોર્ટે હુકમ અત્યારે પાસ કરેલ છે અને એક પક્ષ તરફથી જે 9:30 મિટિંગ બોલાવવાની છે એ મિટિંગ ચાલુ રાખવાની
અને સમાજના બોળા હિત માટે પેરામાઉન્ટ ઇન્ટરેસ્ટ ટ્રસ્ટના હિત માટે એ મિટિંગમાં ટ્રસ્ટીઓ તો દરેક છે જ, અરજદારને સામાવાળા એટલે બધા એ મિટિંગમાં હાજર રહી અને સમાજને સારું ઉત્તરદાયિત્વ મળે એ રીતે મિટિંગમાં સહકાર આપીને મિટિંગ કાલે 9:30 રાખવાની છે. એવો હુકમ ચેરિટી કમિશનરે કર્યો છે. આ સાથે આ કેસની વધુ સુનાવણી 8 જાન્યુઆરી કરવામાં આવશે, ત્યારે જોવાનું એ રહેશે આવતીકાલે 9:30 વાગ્યાની જે મિટિંગ છે એ મિટિંગની અંદર શું પરિસ્થિતિ થશે અને આગામી 8 જાન્યુઆરીએ સમગ્ર હકીકત છે એ ક્લિયર થશે. વિપુલ બારડ, GTV ન્યૂઝ, ભાવનગર.